અમરેલી ખાતે દીવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં રમણીકભાઈ બારધાણી ગુજરાતના ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવી. જામનગરમાં મહાનગરપાલિકામાં વિપક્ષી નેતા તરીકે આનંદ રાઠોડ અને ધવલ નંદાની વિધિવત જાહેરાત. કોંગ્રેસ પ્રમુખ દિગુબાએ કરી વિરોધ પક્ષના નેતાઓની જાહેરાત. ઉપનેતા અને દંડકની પણ જાહેરાત કરાઈ. પાલેજ વલણ માર્ગ ઉપર સ્વિફ્ટ ડિઝાયર કાર પલટી જતા કાર ચાલકનું સારવાર દરમિયાન કરુણ મોત નિપજ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના પાવડાસન ગામ નજીક અલ્ટો કાર અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત સર્જાતા 5 લોકોના મોત નિપજ્યા છે, જ્યારે 3 લોકો ઇજાગ્રસ્ત થયા છે. માગરોળ ગોપાલકૃષ્ણ ગૌશાળાના નવા ટ્રસ્ટી મંડળની નિમણૂક કરાઈ. ઉનાળામાં મહા મહિના અને ફાગણ મહિનામાં કેસુડાના ફૂલ ખીલતા હોય છે. ગ્લોબલ વોર્મિંગના કારણે 1.5 મહિના પહેલા કેસુડાના ફૂલ ખીલ્યા. ઔષધિ તરીકે અનેક રીતે ઉપયોગી છે કેસુડાના ફૂલ. ભારતીય નૌસેના દ્વારા કેન્દ્ર શાસિત પ્રદેશ દીવને ઐતિહાસિક ભેટ અર્પણ કરાઈ. INS ખુખરી એ પાકિસ્તાનની સબમરીનના હુમલા દીવ નજીક જળસમાધિ લીધી. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિત બોખમાં ખુલ્લી જગ્યામાં ગંજીપાણાનો જુગાર રમતા 3 જુગારીઓને પ્રાંતિત પોલીસે ઝડપી પાડી ત્રણેય ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિતના ઝાલાની મુવાડી ગામેથી સગીરાને કાંકરેજ તાલુકાના ઉમળીનો ઇસમ ભગાડી જતા સગીરાના મામા દ્વારા પ્રાંતિત પોલીસ સ્ટેશનમાં ઉમળીના ઇસમ વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરી. ડ્રાઈવરને આવી આંચકી. મહિલાએ હાથમાં લીધું સ્ટેરિંગ અને ખાડીમાં ખાબકતી બસને બચાવી. કોહલીની કેપ્ટનશીપ છોડવા પર આવ્યું રાહુલ શર્માનું રિએક્શન. બોલ્યો, હેરાન છું. STFની ટીમે 4.40 કરોડની 500,000ની જૂની ચલણી નોટો સાથે 7 લોકોની કરી ધરપકડ. રાજ્યના શહેરમાં સ્વામિનારાયણ સંપ્રદાયના 4 સંતો કોરોના સંક્રમિત. નવસારીમાં પિતાએ 5 વર્ષની દીકરી સાથે નદીમાં ઝંપલાવી આપઘાત કર્યો. બનાસકાંઠામાં ટ્રેક્ટર અને કાર વચ્ચે અકસ્માત. ઠાકોર પરિવારના 5 લોકોના મોત. બહેનને કૂતરું કરડી જતા ભાઈએ જૂનાગઢ મનપા પાસેથી 1 લાખનું વળતર માંગ્યું. તો આ સાથે સુપરફાસ્ટ સમાચાર અહીં સમાપ્ત કરીશું. અન્ય સમાચારો વિસ્તારથી જોવા માટે જોતા રહો ZSTV.